चलो केम छो विद्यार्थी मित्रों, आज आप धोरण आठ में विज्ञान में गया लेक्चर में आप चेप्टर नंबर 17 की चर्चा करता था। ताराओ सूर्यमंडल बराबर है, ताराओ और सूर्यमंडल एम आप आकाशी पदार्थों बधाने खबर है एनी चर्चा करी। पछी आप चंद्र विषे माहिती मेळवी हती। हवे आप जोवाना छे चंद्रनी सपाटी केवी होय, बराबर। तो तमने ए चंद्रनी सपाटीनी आकृति आपेली छे, एमां तमने जोवो जोईए केवुं देखाय छे, तो के नाना अने मोटा खाड़ाओ ने एवुं बधुं देखाय छे। तो अहीं शुं होय तो ए आपणे जोवाना छीए। चंद्रनी सपाटी तो के कविओ अने वार्ताकारो माटे चंद्र एक रसप्रद वस्तु छे। કવિઓને તમે કોઈપણ જગ્યાએ જાઓ છો, ચંદ્રની સરસ મજાની વાર્તાઓ હશે, સરસ મજાના કાવ્યો હશે, આપણે એક રસપ્રદ છે। તો પણ જ્યારે અવકાશ યાત્રીઓ ચંદ્ર પર ઉતર્યા ત્યારે તેમણે જોયું કે ચંદ્રની સપાટી તો ધૂળથી ભરેલી અને ઉજ્જળ છે, બરાબર। જ્યારે અવકાશ યાત્રીઓ ચંદ્ર પર ગયા ત્યારે ત્યાં જઈ અને એમણે જોયું તો ધૂળથી ભરેલી અને ચંદ્રની ધરતી તો ધૂળથી ભરેલી અને સાવ ઉજ્જળ હતી। અને ત્યાં જુદા જુદા કદના ખાડાઓ હતા, નાના મોટા એમ અલગ અલગ કદના ખાડાઓ છે। ત્યાં ઘણા બધા ઊભા અને ઊંચા પર્વતો પણ છે। ત્યાં એમણે જોયું તો નાના મોટા બરાબર એવા પર્વતો પણ ત્યાં હતા, તેમનામાં કેટલાક તો પૃથ્વી પરના ઊંચામાં ઊંચા પર્વતો જેટલા હતા। કે આપણે અત્યારે જે પૃથ્વી પર એમ કહીએ કે ઊંચામાં ઊંચો પર્વત કેવડો છે, એવડા પર્વતો પણ ચંદ્ર ઉપર હતા। ચંદ્ર પર કોઈ વાતાવરણ નથી, ત્યાં પાણી નથી, ત્યાં જીવન શક્ય છે, વાતાવરણ જ નથી, બરાબર। આજ આપણે જેમ વાતાવરણ હવામાં ચેન્જ થાય, વાતાવરણ ચેન્જ થાય, શિયાળો છે, ઉનાળો, ચોમાસું, બરાબર, ઠંડી આવે, ગરમ હવા આવે, તો ત્યાં તેવું કંઈ છે જ નહીં। અને પાણી નથી તો જીવન ત્યાં શક્ય થાય તો કે ન થાય? આપણે પાણી વગર રહી શકીએ? પૃથ્વી ઉપર આટલું પાણી છે, આટલું વાતાવરણ છે, એટલે આપણે રહી શકીએ છીએ? તો ત્યાં તેવું કંઈ હતું નહીં। તો કે શું આપણે ચંદ્ર પર કોઈ અવાજ સાંભળી શકીએ એમ પૂછે છે? તો કે તમે ચેપ્ટર નંબર 13 જે છે ધ્વનિ, એ ચેપ્ટરમાં આપણે શીખ્યા કે માધ્યમની ગેરહાજરીમાં અવાજ પસાર થઈ શકતો નથી, તો આપણે ચંદ્ર પર કેવી રીતના અવાજ સાંભળી શકીએ? કોઈ માધ્યમ નથી તો એમાંથી અવાજ પસાર ન થઈ શકે, એટલે આપણે ચંદ્ર ઉપર અવાજ સાંભળી શકતા નથી। આપણે 13મા ચેપ્ટરમાં એ પણ ચર્ચા કરી ગયા હતા કે એક વૈજ્ઞાનિક કારણ પૂછાણું હતું કે ચંદ્ર પર એકબીજા સાથે વાતચીત કરી શકાય કે નહીં, કારણ સાથે સમજાવો, બરાબર। તો એ આપણે 13મા ચેપ્ટરમાં શીખી ગયા હતા। હવે તમે જાણો છો કે ચંદ્ર ઉપર સૌ પ્રથમ પગ મૂકનાર વૈજ્ઞાનિકનું નામ? તો કે 21 જુલાઈ 1969ના દિવસે ભારતીય સમય મુજબ આ લેવામાં આવ્યો છે દિવસ 21 જુલાઈ। અમેરિકાના અવકાશયાત્રી, અમેરિકાના જે અવકાશયાત્રી છે નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર સૌ પ્રથમવાર ઉતર્યા હતા, તેમની સાથે એડવિન આલ્ટ્રિન હતા, બરાબર। એમની સાથે કોણ હતું? તો કે એડવિન આલ્ટ્રિન। એટલે કે તમને જીકેમાં કે એક માર્કમાં આ પ્રશ્ન પૂછાય અને આપણને આ વસ્તુ ખબર હોવી જોઈએ ક્યારે ચંદ્ર ઉપર સૌ પ્રથમ પગ મૂકનાર વ્યક્તિ અને કઈ તારીખે, બરાબર। ચલો હવે એમાં પણ ચંદ્રની સપાટી અને આપેલું છે, તમે જોઈ શકો છો, બરાબર। તો આ હતી ચંદ્ર વિશેની વાત। હવે તારાઓ શું છે, એ શું કરે છે, બરાબર। તારાઓનું કહેવાય ને કે આપણે અહીંથી જોઈએ છીએ, અગણિત તારા છે, આપણે તારાને ગણી શકતા નથી, તો એના વિશે આપણે માહિતી મેળવીએ। તો કે બીજા ક્યા પદાર્થો રાત્રિ અવકાશમાં તમે જોવો છો? તો કે આકાશમાં મોટી સંખ્યામાં તારાઓ આવેલા છે। અંધારી રાત્રે મોટા શહેરેથી કોઈ દૂરના સ્થળેથી તેનું ધ્યાનપૂર્વક તમે અવલોકન કરો, શું બધા તારાઓ સમાન તેજસ્વી દેખાય તમને? તો કે બધા તારાઓ સમાન રંગ ધરાવે છે, હકીકતમાં તારા પોતાનો પ્રકાશનું ઉત્સર્જન કરે છે। સૂર્ય છે એ પણ એક તારો જ છે, બીજા બધા તારાઓ કરતાં શા માટે આટલો વિશાળ દેખાય છે? તો કે તમારી નજીક મૂકેલો ફૂટબોલનો મોટો દેખાય કે તમારાથી 100 મીટર દૂર મૂકેલો ફૂટબોલ? તારાઓ સૂર્ય કરતાં લાખો ગણા દૂર છે, એટલે તારાઓ આપણને બિંદુવત દેખાય છે, બરાબર। તો કે તારાઓ તમને બધા એક જ કલરના દેખાય છે, તમે નિરીક્ષણ કરજો પછી। તો કે તારાઓ તમને એક જ જગ્યાએ દેખાય છે, કેવા રંગના છે, બરાબર। તો કે બધા તારાઓ સમાન છે, બરાબર। હકીકતમાં તારાઓ છે જે પોતાના પ્રકાશનું ઉત્સર્જન કરે છે, એમ કહેવાય છે સૂર્ય પણ એક તારો જ છે, બરાબર। તો તમને એવો પ્રશ્ન થાય કે સૂર્ય શા માટે આપણને મોટો લાગે છે, તારો છે, બરાબર, તો એ શા માટે મોટો લાગે અને તારાઓ નાના નાના દેખાય છે? તો કે તમે એક ફૂટબોલનો બોલ લેછો,
એને અહીંયા નજીક રાખજો અને એક ફૂટબોલનો બોલ છે એ એકદમ દૂર રાખજો. તમને કયો મોટો દેખાશે? તો કે જે આપણાથી નજીક છે એ વસ્તુ આપણને મોટી દેખાય, એકદમ દૂર હોય તો આપણને નાની દેખાય છે. એટલે જ કે તારાઓ આપણાથી એકદમ લાખો ગણા, બરાબર છે, લાખો ગણા તારાઓ દૂર આવેલા છે અને સૂર્ય નજીક છે એટલે આપણને એ નજીકથી મોટો લાગે છે અને તારાઓ જે છે એ બિંદુવત દેખાય છે. સૂર્ય પૃથ્વીથી લગભગ કેટલા કિલોમીટર? તો કે 150 લાખ જેટલા કિલોમીટર, બરાબર, એટલે કે 150 મિલિયન કિમી દૂર છે. આપણે એટલા વાંચવામાં સહેલું ન પડે એટલે આપણે લખવામાં કઈ બાબત સહેલી પડે? તો કે 150 મિલિયન, બરાબર, કિમી એટલા દૂર આવેલા છે. એટલે કેટલા ગણા થયા, બરાબર, સૂર્યથી, સૂર્ય એ પૃથ્વીથી લગભગ એટલો દૂર છે, એનાથી દૂર તારાઓ એટલે સાવ આપણે બિંદુવત દેખાય. તે પછીનો નજીકનો તારો આલ્ફા સેટોરી, કે જે પૃથ્વીથી કેટલા કિલોમીટર દૂર. જો તમે આ અંતરને કિલોમીટરમાં સરળતાથી વાંચી શકતા નથી, 40 પછી 9 થી 12 મિંડા લગાવેલા છે, બરાબર, તો એને તમે સરળતાથી નથી વાંચી શકતા. કેટલાક તારાઓ તો આનાથી પણ દૂર છે કે આપણે એને વાંચી પણ ન શકીએ, બરાબર, લાખો ને અબજો કરોડો એના કરતાં પણ વધારે દૂર તારાઓ આવેલા છે એટલે સાવ આપણને નાના નાના સ્ટાર દેખાય છે. આટલા મોટા અંતરને દર્શાવવા માટે બીજો એક એકમ પ્રકાશ વર્ષ વપરાય છે, બરાબર. જ્યારે આટલા આટલા મોટા એકમ હોય, કરોડથી ઉપર પણ, બરાબર, એટલે કે આટલા મોટા એકમોને તમે સરળતાથી વાંચી નથી શકતા એટલા માટે એક એકમ મૂકવામાં આવ્યો જેને પ્રકાશ વર્ષ નામ આપ્યું. તે પ્રકાશ વર્ષ એક વર્ષમાં કપાયેલું અંતર, યાદ રાખો કે પ્રકાશની ઝડપ પ્રતિ સેકન્ડે, બરાબર, 3 લાખ કિમી છે. એટલે કે સૂર્યના પૃથ્વીથી અંતરને 8 પ્રકાશ મિનિટ જેટલું કહી શકાય, બરાબર, એટલે કેટલું બધું દૂર. આલ્ફા સેટોરીનું અંતર 4.3 પ્રકાશ વર્ષ જેટલું છે. 4.3 પ્રકાશ વર્ષ એટલે કે લાખો કરતાં પણ, કરોડો અબજો કરતાં પણ વધારે. એટલે કે પ્રકાશ વર્ષ નામ એટલા માટે આપવામાં આવ્યું કે આપણે વાંચવામાં એ સહેલું પડે. સમજાઈ ગયું? આ એનો એકમ છે. આપણે કેમ જ્યારે એકમની શરૂઆત કરી ત્યારે જોયું હતું કે બધાના અલગ અલગ એકમ હોય, બરાબર, લીટર છે, મીટર છે, તો આને પણ એવી રીતના પ્રકાશ વર્ષ એવો એકમ આપવામાં આવ્યો. જો પ્રકાશને તારાઓથી આપણા સુધી પહોંચતા વર્ષો લાગતા હોય તો મને આશ્ચર્ય થાય કે જ્યારે આપણે તારાઓ જોઈએ છીએ ત્યારે આપણે ભૂતકાળમાં જોઈએ છીએ. તો કે મારે એ પણ જાણવું છે કે આપણે શા માટે તારાઓને દિવસે જોઈ શકતા નથી, શા માટે ફક્ત રાત્રે જ દ્રશ્યમાન થાય છે, બરાબર, તો એ આપણે આગળ જોઈએ. હકીકતમાં તારાઓ તો દિવસ દરમિયાન પણ હાજર જ હોય છે, જોકે તેજસ્વી સૂર્યપ્રકાશને કારણે તે દેખાતા નથી, બરાબર. એવું નથી કે રાત્રે જ તારાઓ આવે છે, દિવસના પણ તારાઓ હાજર જ હોય છે, પણ સૂર્યપ્રકાશ એટલો તેજસ્વી પ્રકાશ ફેંકે છે, એના તેજસ્વી પ્રકાશને કારણે તારાઓ આપણને દિવસના જોઈ શકતા નથી. આકાશમાં લગભગ 2 કલાક કેટલાક અગણ્ય તારાઓ કે તારાઓના જૂથનું તમે નિરીક્ષણ કરો. તમે શું નોંધ્યું? તમે તારાઓના સ્થાનમાં ફેરફાર નોંધ્યા? તો કે તમને જણાશે કે તારાઓ પૂર્વથી પશ્ચિમ તરફ ખસતા હોય એવું લાગશે. જે તારો સાંજે પૂર્વમાં ઉગ્યો હોય તે વહેલી સવારે પશ્ચિમમાં આથમે છે. શા માટે તારાઓ પૂર્વથી પશ્ચિમમાં ખસતા દેખાય છે આપણે જોઈએ. તો કે મોટા ખંડની વચ્ચે તમે ઊભા રહો, કોઈ મોટો રૂમ છે ખંડ, એની વચ્ચોવચ્ચ તમે રહો અને ગોળ ગોળ ભ્રમણ કરવાની શરૂઆત કરો. રૂમમાં રહેલી વસ્તુઓ કઈ દિશામાં ખસતી દેખાય છે તમે તમારા ભ્રમણની વિરુદ્ધ દિશામાં ખસતી જોઈ. પહેલીને યાદ આવ્યું કે જ્યારે તે ટ્રેનમાં હોય ત્યારે નજીકના વૃક્ષો અને ઇમારતો પાછળની દિશામાં ખસતા જણાય છે. જો તારાઓ પૂર્વથી પશ્ચિમ જતા હોય તો શું તેનો અર્થ એ થયો કે પૃથ્વી પશ્ચિમથી પૂર્વ તરફ પરિભ્રમણ કરે છે, બરાબર. તો કે તારાઓ તમે કોઈ પણ જોજો, ટ્રેનમાં કેમ જાઓ છો, બરાબર, ત્યારે વૃક્ષો આમ ઊંધા, આપણે આમ જતા હોય, વૃક્ષો છે, બિલ્ડિંગ વૃક્ષ છે, આમ ચાલતી હોય એવું આપણને લાગે છે, બરાબર. તો આના ઉપરથી સાબિત થયું કે તારાઓ એવી રીતના ખસે છે. તમે કોઈ પણ રૂમમાં ઊભા રહો અને ભ્રમણ કરો તો તમને વસ્તુ કઈ તરફ, તમારી વિરુદ્ધ તરફ જતી હોય એવું લાગશે, બરાબર. ચલો હવે એમને એક પ્રશ્ન પૂછે છે કે આકાશમાં એક તારો એવો છે કે જરા પણ ખસતો નથી, આવું હકીકતમાં છે કે નહીં?
तो एना माटे एक प्रयोग आपेलो छे कि हकीकत में ध्रुवना तारा नामनो एक तारो छे कि जे पृथ्वीनी धरीनी दिशा में आवेलो छे। ज्यां पृथ्वीनी धरीनी दिशा छे त्यां ज आवेलो छे, ते खसतो जणातो नथी। एटले आ केम आपणे भ્રમણ કરીએ તો બધી વસ્તુ હોય આપણને વિરુદ્ધ દિશામાં જતી હોય એમ તારાઓ આપણને દેખાય છે, બરાબર? પણ હકીકતમાં જે ધ્રુવ નામનો તારો છે એ ક્યાં આવેલો છે તો કે પૃથ્વીની ધરીની દિશામાં આવેલો છે, એટલે એ ખસતો દેખાતો નથી, બરાબર? એના માટેની એક પ્રવૃત્તિ છે, ચલો જોવો। એક છત્રી લઈ તેને ખોલી નાખો, સફેદ કાગળના લગભગ 10-15 તારાઓ બનાવો, એક છત્રી રેલાની અને સ્ટાર તમારે અલગ અલગ કલરના સ્ટાર બનાવી અને એ છત્રીના જેમ આપણે તમે છત્રી ખોલો એટલે આમ ભાગ કરેલા દેખાય, બરાબર છે? તો 10-15 તારાઓ બનાવવાના અને એક તારાને છત્રીના વચ્ચેના સળિયાના સ્થાને લગાવો અને બાકીના તારાને કાપડ પર છત્રીના તારના છેડા પર લગાવવાના છે, બરાબર? તમને જો આકૃતિમાં આપેલી છે, છત્રી આમ ખોલો એટલે તમને આમ ભાગ કરેલા હોય એવું દેખાય। દરેક સ્ટારને તમારે એ તારના ખૂણા પાસે લગાવી દેવાના, ક્લિયર? હવે છત્રીના વચ્ચેના હાથાને પકડીને ગોળ ગોળ ફેરવો। કોઈ એવો તારો છે કે જે ખસતો ન હોય તેવું લાગતું હોય, આ તારો કયો છે? તો કે જો પૃથ્વીના ભ્રમણની ધરી જ્યાં આકાશ સાથે મળી હોય ત્યાં તારો આવેલો છે તો આ પણ સ્થિર જ છે, બરાબર? તો જે ધ્રુવનો તારો છે વચ્ચે તમે છત્રી આમ ગોળ ગોળ ફેરવો, બરાબર? તો બાકીના બધા તારા ફરે, છત્રી આમ ફરે એટલે બાકીના બધા તારા ફરે છે, પણ વચ્ચેનો તારો એટલે કે એની ધરી છે, બરાબર? પૃથ્વી જેના ઉપર ફરે છે તો એની ધરી હોય એ તો ફરવાની નથી, એટલે અહીંયા જે તારો આવેલો છે એ સ્થિર તમને દેખાય, બરાબર? ચલો હવે આ હતું આપણે તારાઓ વિશે માહિતી મેળવી। હવે આવે છે નક્ષત્રો। તો કે થોડી વાર સુધી આકાશ તરફ જુઓ, તમને આકૃતિ આપેલી છે, જોવો જોઈ, બરાબર? નક્ષત્રોની આકૃતિ આપેલી છે, તો કે તમને એ માફક કોઈ ચોક્કસ આકાર રચાતા હોય એવું લાગે છે? તો કે તારાઓ કે છે ઓળખી શકાય તેવા કોઈ આકાર બનાવે તેને નક્ષત્રો કહે છે। તારાઓ ભેગા મળી અને ઓળખી શકાય એવો કોઈ આકાર બનાવે તો એને નક્ષત્રો કહેવામાં આવે છે। નક્ષત્રો પ્રાચીન લોકો દ્વારા આકાશના તારાઓને ઓળખવા માટે ઘડાયા હતા। નક્ષત્રોના આકાર લોકોને પરિચિત આકારો જેવા દેખાય છે। આકાશમાં રાત્રે કેટલાક નક્ષત્રોને તમે સહેલાઈથી ઓળખી શકો છો। આ માટે તમે એ જાણતા હોવા જોઈએ કે કોઈ ચોક્કસ નક્ષત્ર કેવું દેખાય છે, તેના માટે આકાશમાં કઈ તરફ નિરીક્ષણ કરવાનું છે? તો કે ઉનાળાના રાત્રિના પ્રથમ ભાગ દરમિયાન દેખાતું સૌથી પ્રચલિત નક્ષત્ર સપ્તર્ષિ નક્ષત્ર છે, જે તમને આકૃતિમાં દેખાય છે। તેને બિગ ડીપર એટલે કે ધ ગ્રેટ બિયર કે સપ્તર્ષિ પણ કહે છે। આ આકાશમાં 7 અવગણ્ય તારાઓ હોય છે, તે એક મોટા ચમચો કે પ્રશ્નાર્થ ચિહ્ન જેવો આકાર ધરાવે છે। તેમાં 3 તારાઓ તેના હાથમાં અને 4 તેના વાટકામાં ગોઠવાયેલા હોય તેવું લાગે છે તમને જોવો તો। ક્યારે તમારે જોવા, તમને એમ થાય કે મારે આ નક્ષત્રને જોવા છે, સપ્તર્ષિ નક્ષત્ર, બરાબર? એનું બીજું નામ છે બિગ ડિયર એટલે કે ધ ગ્રેટ બિયર, બરાબર છે? એવું નામ પણ આપેલું છે, તો એ સપ્તર્ષિ પણ કહે છે આ નક્ષત્રમાં। તો કે ઉનાળાના રાત્રિના પ્રથમ ભાગ દરમિયાન એટલે કે શરૂઆતમાં ત્યારે તમારે જોવાનું, બરાબર? આમ હાથો હોય ને અહીંયા 1, બરાબર, આ 2 અને આ 3, આવી રીતના હાથામાં 3 અને વાટકામાં 4, બરાબર? આવો હોય કે આપણે પાણી પીવાનો જે કહેવાય ને કે હાથો, બરાબર છે, એના જેવો અહીંયા વાટકાનો ભાગ અને આ એનો પકડવાનો હાથો, જો એમાં આકૃતિમાં આપેલું છે। આવી રીતના 7 તારાઓ ભેગા મળી અને આ સપ્તર્ષિ નક્ષત્ર બનાવે છે। ચલો તો કે પ્રાચીન સમયમાં પાણી પીવા વપરાતો કચ્છો કે જ્યાં ત્યારે પાણી પીવામાં ઉપયોગમાં કરતા એના જેવું લાગે, આ નક્ષત્રને થોડા કલાક સુધી જુઓ, તેમને તેના આકારમાં કોઈ ફેરફાર દેખાયો, તેના સ્થાનમાં કોઈ ફેરફાર દેખાયો, તમે જોશો કે નક્ષત્રનો આકાર બદલાતો નથી, એ જ આકારના હોય। તમે એ પણ જાણશો કે નક્ષત્ર આકાશમાં પૂર્વથી પશ્ચિમ તરફ ખસતું દેખાય છે। ક્યાંથી ક્યાં સુધી ખસે? પૂર્વથી પશ્ચિમ તરફ। આ એક તારાઓ છે પણ ચોક્કસ આકારથી જોડાયેલા હોય એટલે એને નક્ષત્રો કહેવાય, એ પણ પૂર્વથી પશ્ચિમ તરફ ખસતા હોય એવું લાગે છે, બરાબર? ચલો હવે પાછી એક પ્રવૃત્તિ આપેલી છે।
એમાં એમ કે આપણે સપ્તસ્કીની મદદથી ધ્રુવના તારાનું સ્થાન નક્કી કરી શકીએ છીએ. આ તારા ઉપરથી તમે ધ્રુવના તારાનું સ્થાન નક્કી થાય. ચલો એમાં જો પ્રવૃત્તિ એક આપેલી છે, એમાં તમે જોઈજો આ પ્રવૃત્તિ કેવી રીતના નક્કી કરે. તો આપણે જોઈએ, આ પ્રવૃત્તિ તમારે ઉનાળાના ચોખ્ખા ચંદ્ર રહિત આકાશમાં રાત્રે અંદાજે 9 વાગે કરવી જોઈએ. ઉનાળાના ચોખ્ખા ચંદ્ર રહિત એટલે ચંદ્ર જ્યારે ન દેખાય ત્યારે એકદમ આકાશમાં રાત્રે 9 વાગે કરવી. આકાશના ઉત્તર દિશા તરફના ભાગ તરફ જુઓ, કઈ બાજુ જોવાનું? ઉત્તર દિશા. અને સપ્તશ્રી ઓળખી કાઢો. તમને તમારા કુટુંબના કોઈ વડીલની મદદથી સપ્તશ્રીના છેડે આવેલા 2 તારા તરફ જુઓ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આ તારામાંથી પસાર થતી એક સીધી રેખાની કલ્પના કરો. બરાબર, એકદમ સીધી રેખા જો આકૃતિમાં બતાવેલી છે. આ કાલ્પનિક રેખાને ઉત્તર દિશા તરફ આગળ વધારો. 2 તારા વચ્ચેના અંતરથી લગભગ 5 ગણા અંતર જેટલી આમ સીધી લંબાવવાની. આ રેખા એવા તારા તરફ લઈ જઈએ કે જે બહુ તેજસ્વી નથી. તે ધ્રુવનો તારો છે જે બહુ તેજસ્વી નથી. સીધે સીધી લઈ જાઓ તો ખબર પડે કયો તારો છે, તો કે ધ્રુવનો તારો છે. થોડીવાર માટે ધ્રુવના તારાનું નિરીક્ષણ કરો. નોંધો કે જે રીતે અન્ય તારા પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે, ધ્રુવનો તારો જરા પણ ખસતો નથી. બીજા બધા તારાઓ ફરતા હશે, પૂર્વથી પશ્ચિમ તરફ જતા હશે, પણ ધ્રુવનો તારો એટલો તેજસ્વી નથી અને એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસતો નથી. બરાબર, એટલે આપણને એ નક્કી થઈ જાય કે આ ધ્રુવનો તારો છે. ક્લિયર? ચલો હવે પાછી બીજી આપેલી છે જોઈએ. એમાં ઉનાળાની રાત્રિ દરમિયાન સપ્તશ્રીને 3-4 કલાકના અંતરે તમે નિહાળો. દરેક વખતે ધ્રુવના તારાનું સ્થાન પણ તમે નક્કી કરો. શું સપ્તશ્રી પૂર્વથી પશ્ચિમ તરફ ખસતું જણાય છે? શું તે ધ્રુવના તારાની આસપાસ ફરતું દેખાય છે? આકૃતિમાં તમારા અવલોકનની સરખામણી કરો, તમને આવું દેખાય છે? હકીકતમાં બધા જ તારાઓ ધ્રુવના તારાની આસપાસ ભ્રમણ કરતા હોય છે, એની ધરી પાસે જ આવેલું છે. એટલે હકીકતમાં ધ્રુવનો તારો છે વચ્ચે હોય, બધા તારાઓની આજુબાજુ પરિભ્રમણ કરતા હોય છે. એ દક્ષિણ ગોળાર્ધમાંથી પૂર્વનો તારો દેખાતો નથી. કેટલાક ઉત્તરના નક્ષત્રો એવા છે કે સપ્તશ્રી દક્ષિણ ગોળાર્ધમાં કોઈક સ્થળેથી દેખાતા પણ નથી. ચલો બરાબર, તો આ આપણે માહિતી સપ્તશ્રી નક્ષત્રની. હવે આવે છે મૃગશ્રી. બરાબર, કયું આવે છે? મૃગશ્રી નક્ષત્ર. એ બીજું એક જાણીતું નક્ષત્ર છે કે જે શિયાળાની મોડી સાંજે દેખાય છે. તે આકાશમાં દેખાતા અદ્ભુત નક્ષત્રોમાંનું એક છે. તે પણ 7 કે 8 તેજસ્વી તારા હોય જે આકૃતિમાં બતાવેલા છે. મૃગશ્રીને વ્યાધ પણ કહે છે. વચ્ચેના 3 તારા વ્યાધ એટલે કે શિકારીના પટ્ટા દેખાય છે અને 4 તેજસ્વી તારા ચતુષ્કોણના સ્વરૂપે ગોઠવાયેલા હોય છે. બરાબર, 3 તારા હોય. ચલો તો આવી રીતના ગોઠવાયેલા હોય છે. બરાબર, ક્યારેક 4 કે 8 તારાઓથી બનેલા આ તારા છે. એમાં જે મૃગશિષને વ્યાધ પણ કહે છે, વચ્ચેના 3 તારા જે છે, આ 1, આ 2 અને આ 3, એ શિકારી પટ્ટા દર્શાવે છે, જ્યારે 4 તેજસ્વી તારા આ ચતુષ્કોણ છે. દેખાય છે ને, એની રીતે ગોઠવાયેલા હોય છે. ચલ વ્યાધ કે જે આકાશમાં સૌથી તેજસ્વી તારો છે, તે મૃગશિર્ષની નજીક આવેલો છે. વ્યાધનું સ્થાન નક્કી કરવા માટે મૃગશિર્ષના વચ્ચેના 3 તારામાંથી પસાર થતી હોય તેવી એક સીધી રેખાની કલ્પના કરો. આ સીધી રેખાની સાથે પૂર્વ તરફ નજર કરો. આ રેખાને તમને એક ખૂબ જ તેજસ્વી તારા તરફ લઈ જશે જે વ્યાધ છે. બરાબર છે, આવી રીતના છે. તો તમે અહીંથી સીધી રેખા છે ને આમ આમ લઈ જાઓ. બરાબર, અહીંયા તમને એક તારો જોવા મળશે. બરાબર, આમાં તમને એક સ્ટાર જોવા મળશે. તો આ વ્યાધ છે, એકદમ ખૂબ જ તેજસ્વી તારો હશે. પૂર્વ તરફ જવાનું ક્યારે આ જોવા મળે? તો કે શિયાળાની મોડી રાત્રે તમે જ્યારે જોશો ત્યારે આવા આકારનું કોઈ નક્ષત્ર દેખાય તો એ મૃગશિર્ષ છે, જેને વ્યાધ પણ કહે છે. તમારે વ્યાધનું સ્થાન નક્કી કરવું છે અવકાશમાં કે ક્યાં આવેલો છે આ તારો.
તો તમે જો આને ઓળખી જવા, નક્ષત્રને જોઈ લ્યો, ત્યાંથી સીધે સીધું જોતું જવાનું પૂર્વ તરફ, બરાબર. પછી તમને એક એકદમ ચમકતો, એકદમ તેજસ્વી પ્રકાશ આપતો, બરાબર છે, તારા તરફ લઈ જશે જે વ્યાધ છે. એના પછી તમે આકૃતિ એ જોઈ શકો છો. પછી છે શર્મિષ્ઠા, બરાબર, એટલે કે કાસિયોપિયા. ઉત્તર આકાશમાં આવેલું એક બીજું પ્રચલિત નક્ષત્ર છે, તે શિયાળામાં રાત્રિના વહેલા ભાગમાં દેખાય. આ મોડો દેખાય, એ એકદમ વહેલો દેખાય. તે વિકૃત થયેલા અક્ષર ડબલ્યુ કે એમ જેવું દેખાય છે. કેના જેવું લાગે? કા ડબલ્યુ અને એમ જેવું તમને દેખાય છે. જો આકૃતિમાં આપેલું છે, બરાબર, ડબલ્યુ કે એમ જેવું દેખાય છે. ચલો, નક્ષત્રમાં 5-10 તારાઓ નથી હોતા, તેમાં મોટી સંખ્યામાં તારાઓ હોય છે. 5-7 જામાં દેખાય છે એટલા નથી હોતા, એકદમ અસંખ્ય હોય છે, જે તમને આકૃતિમાં તમે જોઈ શકો છો. ખુલ્લી આંખે આપણે ફક્ત તેજસ્વી તારાઓને જ જોઈ શકીએ છીએ, એવું નથી નક્ષત્રમાં. મેં આમાં કીધું 7 છે, આમાં 7-8 છે, ઓમાં ડબલ્યુ હોય, બરાબર છે, ડબલ્યુ કે એમ જેવો આકાર ધરાવે, તો આમાં વધીને 1, 2, 3, 4, 5, 6 તારા કે 7 તારા એવું નથી. પણ તમને એક બીજી આકૃતિ બતાવેલી છે, એમાં તમે જોવો તો અસંખ્ય તારાઓ છે, બરાબર, નક્ષત્રમાં અસંખ્ય તારાઓ જોડાયેલા હોય. પરંતુ આપણે નરી આંખે આપણે જોઈએ ત્યારે એકદમ જે તેજસ્વી પ્રકાશ આપે છે એ જ આપણે જોઈ શકીએ છીએ, એટલે આપણે આટલા 7 કે 8 તારાઓ જોઈ શકાય છે. બધા જ તારાઓ કે જે નક્ષત્ર બનાવે છે તે સમાન અંતરે પણ હોતા નથી, તેઓ ફક્ત દ્રષ્ટિની એક સીધી રેખામાં આવેલા હોય છે, બરાબર, જે તમે આકૃતિમાં જોયું. હવે પછી આપણે જોશું સૂર્યમંડળ વિશે માહિતી મેળવશું, સૂર્યના ગ્રહો, બરાબર, અને તમારે એ કેવી રીતના દોરવું, સૂર્યની આસુપાસુ કેટલા ગ્રહો આવેલા છે એનો આપણે હવે પછીના લેક્ચરમાં ચર્ચા કરશું. અત્યાર સુધી જેટલું સમજાવ્યું એમાંથી તમારે નાના પ્રશ્ન, નક્ષત્રના નામ એ બધું યાદ રાખવાનું છે, અને નાના પ્રશ્ન શોધી અને તમારે તમારી રફમાં 10 પ્રશ્ન લખવાના છે. એટલે તમે બધા નક્ષત્રો વાંચશો, બરાબર, આગળ જે કાંઈ સમજાવ્યું ચંદ્રની સપાટી વિશે, તારાઓ વિશે, તો તમને જે ન સમજાય પાછું તમે પૂછી શકો. અત્યારે અહીંયા સુધી રાખીએ. ચલો, થેન્ક યુ.